Computer Fundamental, Chapter 3, Output Device. Plotter. A plotter is a printer that interprets commands from a computer. એક પ્લોટર એક પ્રકારનું પ્રિન્ટર છે જે કોમ્પ્યુટર દ્વારા આપવામાં આવેલ કમાન્ડને ઇન્ટરપ્રિટ કરશે ટુ મેક લાઈવ ડ્રોઈંગ ઓન પેપર ઉપર લાઈવ ડ્રોઈંગ કરવા માટે વિથ વન ઓર મોર ઓટોમેટેડ પેન કે જેની અંદર એક અથવા એક કરતાં વધારે ઓટોમેટેડ પેન રહેલી હશે. અનલાઇક એ રેગ્યુલર પ્રિન્ટરની જેમ નહીં, પણ ધ પ્લોટર કેન ડ્રો કન્ટિન્યુઅસ પોઈન્ટ ટુ પોઈન્ટ લાઇન. પ્લોટર શું કરે? કન્ટિન્યુ લાઇન ડ્રો કરશે. જે લાઇન ચાલુ કરી હોય એ લાઇન આખી પૂરી કરશે. પોઈન્ટ ટુ પોઈન્ટ લાઇન્સ ડાયરેક્ટલી ફ્રોમ વેક્ટર ગ્રાફિક્સ ફાઇલ ઓર કમાન્ડ. અને આ જે કમાન્ડ એને મળે ક્યાંથી મળે છે? વેક્ટર ફાઇલમાંથી ડાયરેક્ટલી કમાન્ડ મળશે. Plotters were the first type of printer that could print with color and render graphics and full-size engineering drawing. પ્લોટર એક એવું પ્રિન્ટર છે કે જેના દ્વારા આપણે કોઈ પણ કલર ગ્રાફિક્સ હોય, રેન્ડર ગ્રાફિક્સ હોય કે ફૂલ સાઇઝ એન્જિનિયરિંગ ડ્રોઈંગ હોય તો એને આપણે કાગળ ઉપર પ્રિન્ટ કરવું હોય તો પ્રિન્ટ કરી શકીએ છીએ. એઝ એ રૂલ, પ્લોટર આર મચ મોર એક્સપેન્સિવ ધેન પ્રિન્ટર. પ્રિન્ટરની કમ્પેરિઝનમાં જોઈએ તો પ્લોટર ઘણા બધા એક્સપેન્સિવ છે. દે આર મોસ્ટ ફ્રિકવન્ટલી યુઝડ ફોર CAE. આનો વધારે પડતો ઉપયોગ CAE માટે થાય છે. CAE મતલબ કોમ્પ્યુટર એડેડ એન્જિનિયરિંગ એપ્લિકેશન સચ એઝ CAD એન્ડ CAM. CAD એટલે કોમ્પ્યુટર એડેડ ડિઝાઇન એન્ડ CAM મતલબ કોમ્પ્યુટર એડેડ મેન્યુફેક્ચરિંગ. મતલબ કે કોમ્પ્યુટરની અંદર જે ડિઝાઇનિંગ ઓટોકેડમાં જે કરે છે, આપણે મકાનના પ્લાનિંગ હોય, કોઈ ટૂલ બનાવવું હોય, એનું ડ્રોઈંગ હોય, એ જે બધા ડ્રોઈંગ કરે છે ઓટોકેડની અંદર કરવામાં આવે છે. એવી રીતના ઓટોકેડ જેવું જ એક સોફ્ટવેર CAM એના જેવી એપ્લિકેશનો છે. CM એટલે કોમ્પ્યુટર એડેડ મેન્યુફેક્ચરિંગ, કે કોમ્પ્યુટર દ્વારા આપણે મેન્યુફેક્ચરિંગ કરતા હોઈએ. આવી જે જગ્યાઓ છે ત્યાં ખાસ કરીને પ્લોટનો ઉપયોગ થાય છે. હેવલ્ટ પેકાર્ડનું ટૂંકું નામ કહીએ તો HP છે, ઇઝ એ લીડિંગ વેન્ડર ઓફ પ્લોટર વર્લ્ડ વાઇડ. અત્યારે જે વર્લ્ડની અંદર જેટલા પણ પ્લોટરો જોવા મળે એમાં વધારે પડતા HP કંપનીના હોય છે. એ પ્લોટર ઇઝ એ વેરી વર્સેટાઇલ ટૂલ. એક વર્સેટાઇલ ટૂલ છે, અલગ અલગ જગ્યાએ ઉપયોગમાં આવતું. ઇટ ઇઝ સમટાઇમ્સ કન્ફ્યુઝડ વિથ એ પ્રિન્ટર, બટ એ પ્લોટર યુઝિસ લાઇન ડ્રોઈંગ ટુ ફોર્મ એન ઇમેજ ઇન્સ્ટેડ ઓફ યુઝિંગ ડોટ. હવે પ્લોટર છે એ પ્રિન્ટર જેવું છે એટલે આપણે કન્ફ્યુઝ કરે કે પ્રિન્ટર અને પ્લોટરમાં શું ડિફરન્સ. પરંતુ એક વસ્તુ ક્લિયર કરી છે કે પ્રિન્ટર છે એની અંદર જે ડ્રોઈંગ કરવામાં આવે ડોટથી કરવામાં આવે છે, જ્યારે આની અંદર લાઇનથી ડ્રોઈંગ કરવામાં આવે છે. એ કોમન ટાઈપ ઓફ પ્લોટર ઇઝ વન ધેટ યુઝ એ પેન ઓર પેન્સિલ. કોમન જે અત્યારે પ્લોટર આવે એમાં પેન અથવા પેન્સિલનો ઉપયોગ થાય છે. યુઝલી હેલ્ડ બાય એ મેકેનિકલ આર્મ, કે જે પેન અથવા પેન્સિલ એક મેકેનિકલ આર્મ દ્વારા એને પકડવામાં આવેલું હોય છે. ટુ ડ્રો લાઇન ઓન પેપર એઝ ઇમેજીસ આર ટાઈપ્ડ. હવે કોઈ પણ લાઇન ડ્રો કરવી હોય તો એ પેન દ્વારા આપણે ડ્રો કરી શકીએ છીએ. ઇટ મે બી એ કમ્પોનેન્ટ ધેટ ઇઝ એડેડ ટુ એ કોમ્પ્યુટર સિસ્ટમ. આ એક એવું કમ્પોનેન્ટ છે જે કોમ્પ્યુટરમાં એડ કરવામાં આવે. ઓર ઇટ મે હેવ ઇટ્સ ઓન ઇન્ટરનલ કોમ્પ્યુટર, અથવા તો એની અંદર જ પોતાનું એક કોમ્પ્યુટર આવેલું હશે. એટલે પ્લોટર છે એ કોમ્પ્યુટર સાથે એટેચ કરવામાં આવે, અથવા તો પ્લોટર એની અંદર જ કોમ્પ્યુટર હશે. ઇટ કેન બી યુઝ ટુ ક્રિએટ લેઆઉટ, ડાયાગ્રામ, સ્પેક્સ એન્ડ બેનર્સ. આ બધી વસ્તુ છે, લેઆઉટ છે, ડાયાગ્રામ્સ છે, સ્પેક્સ છે, બેનર, એ બધું બનાવવું હોય ત્યારે આપણે પ્લોટરનો ઉપયોગ કરીએ છીએ. There are a number of different type of plotter. First is drum plotter and second is flatbed plotter. બે પ્રકારના પ્લોટર આવે છે, એક ફ્લેટબેડ અને બીજું ડ્રમ પ્લોટર. Drum plotter. A drum plotter draw on paper wrapped around a drum, which turns to produce one direction of the plot, while the pen move to provide the other direction. હવે આમાં કહેવામાં એવું છે કે ડ્રમ પ્લોટરમાં એક ડ્રમ હોય, એની અંદર આપણે કાગળ વીંટી દેવાનો. પછી એ જે કાગળ છે એ એક ડાયરેક્શનમાં બહાર નીકળશે અને એની બીજી ડાયરેક્શનની અંદર પેન હશે જેના દ્વારા આપણે ડ્રોઈંગ કરી શકીએ છીએ. ઇન ધ કેસ ઓફ ધ ડ્રમ પ્લોટર બોથ ધ પેપર એન્ડ પેન મૂવ.
ડ્રમ પ્લોટરમાં બે વસ્તુ મૂવ થાય, પેપર અને પેન. ધ પેપર ઇઝ કન્ટેન ઓન 2 રોલર્સ એન્ડ પાસીસ ઓવર એ ડ્રમ. જે પેપર હોય એ બે રોલરની અંદરથી પાસ કરવામાં આવશે. સ્પ્રોકેટ હોલ અલોંગ both edge of the paper is engaged with sprockets on the drum to provide paper drive and automatically maintain paper alignment. હવે એને સમજાવ્યું છે, એક સ્પ્રોટ કે હોલ હોય છે કે જે પેપરની સાથે એટેચ થયેલું, એના દ્વારા આપણે પેપરનું જે અલાઇનમેન્ટ હોય એ આપણે આખું મેન્ટેન કરી શકીએ છીએ. આ પ્લોટર છે. આની અંદર જોઈએ તો આપણને એક બેનર પ્રિન્ટ કરવામાં આવે છે કે આની અંદર રીતના કોઈ પણ ડ્રોઈંગ પ્રિન્ટ કરવું તો આપણે કરી શકીએ છીએ. આ છે ડ્રમ પ્લોટર. The drum can be driven in either direction, thus providing relative movement of the pen with respect to paper. The pen is driven along fixed arm set across the length of the drum. હવે એને કીધું છે કે ડ્રમ હોય એ ગમે એ ડાયરેક્શનમાં મૂવ થઈ શકે છે. એની જે રીતના આપણે મૂવમેન્ટ રાખવી હોય એ રીતના મૂવમેન્ટ રહી શકે. ખાસ કરીને પેનને આધારિત રાખવામાં આવશે. હવે કીધું પેન હોય એને પકડવા માટે આર્મ હોય છે, મેકેનિકલ આર્મ. એ જે આર્મ હોય છે એની લેન્થ કેવડી હોય છે તો કે આપણે જે ડ્રમની લેન્થ હોય એના પ્રમાણે એની મૂવમેન્ટ થશે પેનની. It is especially useful for plotting continuous line graph. આનો યુઝ ખાસ કરીને કયા માટે? કન્ટિન્યુ લાઇનિંગ ડ્રો કરવા માટે. The accuracy of the drum type dependent the paper transport mechanism, which in turn is dependent on the width of the paper and it can also produce large drawing. હવે આ જે ડ્રમ પ્લોટર છે એ સ્પેશિયલી કેના માટે યુઝમાં આવે તો કન્ટિન્યુ પ્લોટિંગ લાઇન ગ્રાફ બનાવવો હોય કે લાંબો લાઇન ગ્રાફ હોય ત્યારે એનો યુઝ થાય છે. અને એક્યુરેસી કેના પર ડિપેન્ડ કરે છે કે જે પેપર હોય એ કેવા મેકેનિઝમનું છે એના પર આધાર રાખે છે. અને એને કીધું છે વિચ ઇઝ ટર્ન ઇઝ ડિપેન્ડન્ટ ઓન ધ વિથ ઓફ ધ પેપર. પેપરની વિથ કેવડી છે એના ઉપર આધાર રાખે છે. અને આપણે બહુ મોટું કોઈ પણ ડ્રોઈંગ પ્રોડ્યુસ કરવું હોય કે ડ્રોઈંગ ડ્રો કરવું હોય ત્યારે આપણે આવા પ્લોટરનો ઉપયોગ થાય છે. Flatbed plotter. A flatbed plotter draws on paper placed on a flat surface. હવે ફ્લેટબેડ પ્લોટરમાં આપણે ડ્રોઈંગ કરવું હોય એ એક ફ્લેટ સરફેસમાં કાગળ હશે. એન્ડ એ ઇલેક્ટ્રોસ્ટેટિક પ્લોટર ડ્રો ઓન નેગેટિવલી ચાર્જડ પેપર વિથ પોઝિટિવલી ચાર્જડ ટોનર. હવે આની કીધું ઇલેક્ટ્રોસ્ટેટિક પ્લોટર હોય છે કે એને નેગેટિવ ચાર્જ પેપર હોય અને પોઝિટિવ ચાર્જ ટોનર હશે. મીન્સ નેગેટિવ અને પોઝિટિવ બંને ભેગા થશે એટલે શું થાય તો કે અથડાશે ને ભેગા થઈ અને એકબીજાની નજીક જાય છે. નેગેટિવ પોઝિટિવ આપણને ખ્યાલ છે કે નેગેટિવ ઇલેક્ટ્રોન અને પોઝિટિવ ઇલેક્ટ્રોન બે ભેગા થાય એટલે શું થશે? એકબીજાને આકર્ષશે. The flatbed plotter is generally more expensive and can produce very detailed and accurate drawing. હવે આ થોડું ખર્ચાળ છે પણ એકદમ સારી ક્લિયરિટીનું આપણે ડ્રોઈંગ કરવું હોય ને ત્યારે આનો યુઝ થાય છે. ધ પેપર ઇઝ માઉન્ટેડ ઓન એ સ્ટેશનરી ફ્લેટબેડ. હવે આ પેપર હોય આપણે ફ્લેટબેડ હોય એટલે મીન્સ સ્ટેટિક સરફેસ હોય, ફ્લેટ સરફેસ એના પર રાખી દેવાનું. ધ પેન ઇઝ માઉન્ટેડ ઓન એ મૂવેબલ આર્મ. કલર ડ્રોઈંગ કેન બી પ્રોડ્યુસ બાય સમ પ્લોટર થ્રુ ઇન્ટરચેન્જેબલ પેન. હવે કાગળ રાખી દીધો સરફેસ પર, પછી એના પર પેન મૂવ થશે અને ડ્રોઈંગ કરશે. અને પેન ચેન્જ કરી અલગ અલગ પેન ચેન્જ કરીને કલર પ્રિન્ટિંગ કરવું હોય તો પણ આપણે કરી શકીએ છીએ. A plotter may use multiple pen and pencil which can be easily be changed out in order to create drawing of a different color. અલગ અલગ કલરનું ડ્રોઈંગ કરવું એના માટે એક કરતાં વધારે પેન અને પેન્સિલનો ઉપયોગ કરે છે અને ઓટોમેટિક એની રીતના ચેન્જ થઈ જાય છે. Drawing that contain more than one color. A plotter is preferable over a printer in many commercial application. આવા પ્લોટર ઘણા બધા કોમર્શિયલ એપ્લિકેશનમાં યુઝ થાય છે, ઇન્ક્લુડિંગ એન્જિનિયરિંગ, because it is a far more exact. એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં ખાસ આનો યુઝ થાય. કેમ તો કે એન્જિનિયરિંગ ડ્રોઈંગ હોય એક્ઝેક્ટ જોઈએ, એમાં જરા પણ ફેરફાર ચાલે નહીં. આ છે ફ્લેટબેડ પ્લોટર. કટિંગ પ્લોટર.
Another type of plotter provide the ability to remove pen or pencil and replace them with other tool. ઘણા એવા પ્લોટર આવે છે જેમાં પેન અને પેન્સિલની જગ્યાએ બીજા ટૂલ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. This type of plotter is frequently used for commercial sign making. આનો યુઝ ખાસ કરીને કોમર્શિયલ સાઇન મેકિંગ કરવું હોય. કોમર્શિયલ સાઇન મેકિંગ મતલબ કે આપણે બોર્ડ હોય જે આપણી કોઈ પણ શોપ હોય તો એમાં જે આપણે બોર્ડ લગાવીએ છીએ એને સાઇન મેકિંગ કહેવાય છે. એટલે જે બોર્ડ હોય એને સાઇન કહેવામાં આવે છે. આવાથી બોર્ડ બનાવવો હોય એના માટે આવા પ્લોટર ઉપયોગ થાય છે. એ પેન નિફ may be substituted for writing instrument, while pressure sensitive vinyl is frequently substituted for paper. હવે આમાં સમજાવ્યું છે કે આપણે પેન તરીકે ચાકુનો યુઝ કરે છે, છરી, અને પેપરમાં વિનાઇલ હોય છે કે આના દ્વારા આપણે વિનાઇલને કટ કરી શકીએ છીએ અને વિનાઇલ કટ કરી અને આપણે બોર્ડની અંદર લગાવવામાં આવે છે. As the sign maker type is letter, number or symbol, the plotter cut them from vinyl to create letter for sign, billboard, vehicles and many other application. હવે એને સમજાવવું છે કે સાઇન મેકર એટલે કે કોઈ અક્ષરો હોય, નંબર હોય, સિમ્બોલ હોય એ આપણે પ્લોટર દ્વારા કટ કરીએ છીએ. કેમાંથી? તો વિનાઇલમાંથી. અને એનો ઉપયોગ કેના માટે કરીએ? તો કોઈ સાઇન માટે, બિલબોર્ડ માટે, આપણે વ્હીકલ છે એમાં જે નંબર પ્લેટ બનાવીએ છીએ એના માટે, અને એવી ઘણી બધી એના ઉપયોગો છે. એ પ્લોટર કેન જનરલી કટ બોથ વેરી ટીની એન્ડ વેરી લાર્જ ઇમેજ. પ્લોટર દ્વારા આપણે કોઈ પણ નાની અથવા મોટી ઇમેજને કટ કરવી તો કરી શકીએ છીએ. કટિંગ થ્રુ ધ વિનાઇલ એન્ડ લીવિંગ ધ પેપર બેકિંગ ઇન્ટરેક્ટ સો ધ લેટર કેન ઇઝીલી બી ફિલ્ડ અવે એન્ડ અપ્લાય ટુ ધ સરફેસ. હવે એને કીધું છે કે આ પ્લોટર દ્વારા આપણે વિનાઇલમાં રહેલી કોઈ પણ ઇમેજ હોય એને સરળતાથી કટ કરી શકીએ. એટલે શું થશે કે જે પેપર છે તે અને જે લેટર છે એ બે અલગ થઈ જશે. એટલે એ સરફેસમાંથી, એ કાગળમાંથી આપણે ઇઝીલી કોઈ પણ લેટર કે નંબર આમાંથી લઈ ઉપાડી અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ સરફેસમાં આપણે ચિપકાવવું હોય તો ચિપકાવી શકીએ છીએ. એ વિનાઇલ સાઇન કટર, સમટાઇમ્સ નોન એઝ એ કટિંગ પ્લોટર, ઇઝ યુઝડ બાય પ્રોફેશનલ પોસ્ટર એન્ડ બિલબોર્ડ સાઇન મેકિંગ બિઝનેસ. હવે આવા જે પ્લોટર છે એનો યુઝ પ્રોફેશનલ પોસ્ટર લગાવવાળા કે બિલબોર્ડ બનાવવાળા કરતા હોય છે. ટુ પ્રોડ્યુસ વેધર રેસિસ્ટન્ટ સાઇન, પોસ્ટર એન્ડ બિલબોર્ડ. કે જેવા બોર્ડને બનાવવાની ક્યાં જરૂર આપણે? તો વેધર રેસિસ્ટન્ટ મીન્સ કે કોઈ પણ વાતાવરણની અંદર એ આપણે રાખી શકીએ એવા બોર્ડ બનાવવા હોય ત્યારે આવા પ્લોટરનો યુઝ કરે છે. અહીંયા ઇમેજ છે કે જે આપણને દેખાય છે, આ પ્લોટર દ્વારા એની એક ઇમેજ કટ કરેલી છે. Color available are generally limited only by the collection of vinyl on hand. હવે આમાં કલર બહુ ઓછા અવેલેબલ હોય છે. To prevent crazing of the material, it is stored in roll. આનું મટીરિયલ એકદમ ભાળી શકાય એટલે એ રોલની અંદર સ્ટોર કરવામાં આવે છે. ટિપિકલી વિનાઇલ રોલ સાઇઝ આર 24 ઇંચ, 36 ઇંચ એન્ડ 48 ઇંચ. વિનાઇલની જે રોલની સાઇઝ છે 24 ઇંચ હોય અથવા 36 ઇંચ હોય અથવા તો 48 ઇંચ હોય છે. સ્પીકર. Computer speaker or multimedia speaker are speaker external to a computer. કોમ્પ્યુટરના સ્પીકર કે મલ્ટીમીડિયા સ્પીકર હોય એ કોમ્પ્યુટરની બહારથી જોડાયેલા હોય છે. ધેર ઇઝ એન ઇન્ટરનલ સ્પીકર ઇનસાઇડ સીપીયુ. સીપીયુની અંદર પણ એક સ્પીકર આવેલું હોય છે કે જે મધરબોર્ડ ઉપર લાગેલું હોય. બટ ઇટ ડઝ નોટ હેવ કેપેસિટી ટુ જનરેટ સાઉન્ડ. પણ એની કેપેસિટી નથી કે સાઉન્ડ જનરેટ કરી શકે. ઇન્ટરનલ સ્પીકર કેન ગો ફોર ઓનલી બીપ લાઇક સાઉન્ડ. આ જે સ્પીકર હોય ઇન્ટરનલ એ ફક્ત એક બીપ કરે છે. જ્યારે આપણે સીપીયુ ચાલુ કરીએ ત્યારે ટીટ એવો અવાજ આવે છે, અથવા તો કોઈ ઇન્ટરનલ ફોલ્ટ થાય મધરબોર્ડમાં, રેમમાં, ત્યારે એની અંદર સાઉન્ડ આવે છે. પણ એ સોંગ પ્લે કરવા માટે સફિશિયન્ટ નથી. કોમ્પ્યુટર સ્પીકર્સ હેવ લો પાવર એમ્પ્લીફાયર ઇનસાઇડ. કોમ્પ્યુટરના જે સ્પીકર હોય એની અંદર એક લો પાવર એમ્પ્લીફાયર હોય છે. સો ધેટ કેન નોટ જનરેટ સાઉન્ડ એ બિગ સ્પીકર. એને કારણે એ મોટા સ્પીકર જેટલો અવાજ નથી કાઢી શકતું. ઓફકોર્સ there are some new invention in the technology due to which today small computer speak can generate very big sound effect. અત્યારે ટેકનોલોજી આગળ વધી ગઈ છે કે જે આપણા કોમ્પ્યુટરના સ્પીકરો છે એ પણ ઘણો અવાજ કાઢી શકે છે.
In order to listen sound from computer, your computer must have sound card installed on motherboard. આપણા કોમ્પ્યુટરમાં જો આપણે સોંગ વગાડવા હોય તો એના માટે મધરબોર્ડની અંદર સાઉન્ડ કાર્ડ હોવું જોઈએ. પણ અત્યારના જે મધરબોર્ડ આવે છે બધામાં સાઉન્ડ કાર્ડ ઇનબિલ્ટ આવે છે. આગળ લખ્યું છે ટુડેઝ ઓલ મધરબોર્ડ કમ વિથ ઇનબિલ્ટ સાઉન્ડ કાર્ડ ઓન ઇટ. અત્યારના બધા મધરબોર્ડમાં સાઉન્ડ કાર્ડ ઓલરેડી હોય છે. ધેર આર વેરી ફ્યુ વિચ કમ વિધાઉટ સાઉન્ડ કાર્ડ. બહુ ઓછા આવે છે, અત્યારે આવતા જ નથી એમ કહી શકાય કે જેમાં સાઉન્ડ કાર્ડ ના હોય. The only thing you need to do is install sound card driver so that your speaker can understand the binary language in order to amplify the sound. હવે આપણે કરવાનું શું છે તો આપણા કોમ્પ્યુટરમાં સાઉન્ડના ડ્રાઈવર નાખવાના. જો આપણા કોમ્પ્યુટરમાં સાઉન્ડ કાર્ડ હોય છતાં પણ ન વાગે તો એનો મતલબ કે આપણે ડ્રાઈવર ઇન્સ્ટોલ કરેલા નથી. જો સાઉન્ડ કાર્ડને આપણે ડ્રાઈવર ઇન્સ્ટોલ કરશું તો કોમ્પ્યુટરની બાઇનરી લેંગ્વેજને કઈ રીતના એમ્પ્લિફાય કરવું, કઈ રીતના સાઉન્ડમાં જનરેટ કરવું એ કાર્ડ દ્વારા, કાર્ડના જે ડ્રાઈવર છે એના દ્વારા ખ્યાલ આવશે. આ કોમ્પ્યુટરના સ્પીકર છે, બધા જોયા જોઈએ છે કોમ્પ્યુટર સ્પીકર. ટ્રેડિશનલ સ્પીકર પ્રોડ્યુસ સાઉન્ડ બાય યુઝિંગ એન ઇલેક્ટ્રોમેગ્નેટ ટુ મૂવ એ ફ્લેક્સિબલ કોન બેક એન્ડ ફોર્થ. હવે જૂનવાણી જે સ્પીકરો આવે છે એની અંદર આપણે ખ્યાલ હોય તો લોહ ચુંબક કહીએ છીએ આપણે, મેગ્નેટ આવેલું હોય છે, એના દ્વારા અવાજ જનરેટ થાય છે. They use driver to help translate electrical signal into physical vibration so that you can hear recorded sound. હવે એ જે ડ્રાઈવરો છે એ ઇલેક્ટ્રોનિક સિગ્નલને ફિઝિકલ વાઇબ્રેશન, એ સ્પીકર હોય આખું વાઇબ્રેટ થઈને અવાજ જનરેટ કરે છે, એની અંદર કન્વર્ટ કરશે એટલે આપણે રેકોર્ડ કરેલો સાઉન્ડ સાંભળી શકીએ છીએ. એ Tweeter is the type of speaker driver that produce the highest range frequency. એક ટ્વિટર કરીને એક સ્પીકરના ડ્રાઈવર આવે છે કે જે એકદમ વધારે પડતો અવાજ જનરેટ કરી શકે છે. તો અધર ટુ મેઇન ડ્રાઈવર્સ આર વૂફર એન્ડ મિડ રેન્જ. અને બીજા બે એવા ડ્રાઈવર છે વૂફર અને મિડ રેન્જ, એના દ્વારા પણ આપણે અવાજ જનરેટ કરી શકીએ છીએ. કોમ્પ્યુટર સ્પીકર રેન્જ વાઇડલી ઇન ક્વોલિટી એન્ડ ઇન પ્રાઇસ. અત્યારે કોમ્પ્યુટરના સ્પીકરો છે બહુ ઘણી બધી અલગ અલગ ક્વોલિટીના અલગ અલગ પ્રાઇસમાં આવે છે. ધ કોમ્પ્યુટર સ્પીકર ટિપિકલી પેકેજ્ડ વિથ કોમ્પ્યુટર સિસ્ટમ આર સ્મોલ, પ્લાસ્ટિક એન્ડ હેવી મેડિયોક્યોર્ડ સાઉન્ડ ક્વોલિટી. અત્યારે કોમ્પ્યુટરના જે સ્પીકર આવે એ પ્લાસ્ટિકના હોય છે, નાના હોય છે અને અવાજ સારી ક્વોલિટીનો અવાજ ઉત્પન્ન કરી શકે છે. સમ કોમ્પ્યુટર સ્પીકર હેવ ઇક્વિલાઇઝેશન ફીચર્સ સચ એઝ બાસ એન્ડ ટ્રબલ કંટ્રોલ. ઘણા એવા સ્પીકર આવે જેવા બાસ અને ટ્રબલ કંટ્રોલ આવેલા હોય છે. The internal amplifier requires an external power source, usually an AC adapter. આપણા જે સ્પીકરો હોય એને આપણે અલગથી પાવર આપવો પડે છે. More sophisticated computer speaker can have a subwoofer unit. ઘણા એવા સ્પીકર સબવૂફર યુનિટ આવેલું હોય છે. To enhance bass output, and thus unit usually include the power amplifier both for the bass speaker and the small satellite speaker. હવે એને કીધું છે કે આપણે વૂફરવાળા જે સ્પીકરો આવે છે એની અંદર આપણે પાવર સપ્લાય આપવાની, એની અંદરથી જ પાવર સપ્લાય નાના જે સ્પીકરો હોય એની અંદર જશે. A woofer is a biggest type of driver and it's meant to create low frequency sound. Meanwhile, tweeter are a lot smaller and they make the highest frequency sound. એમને સમજાવ્યું છે કે વૂફર હોય તો એની અંદર સારો અવાજ આવશે, લો ફ્રીક્વન્સી સાઉન્ડ એટલે એકદમ સરસ અવાજ આવે છે. અને મીનવાઇલ જ્યારે ટ્વિટર છે, નાના નાના ટ્વિટરો આવે છે કે એ એકદમ સાઇઝમાં નાના હોય પણ એની જે ફ્રીક્વન્સી હોય એકદમ હાઈ હોય છે, એની અંદરથી અવાજ વધારે પડતો આવે છે. સમ કોમ્પ્યુટર ડિસ્પ્લે હેવ રાધર બેઝિક સ્પીકર ઇનબિલ્ટ. ઘણા એવી ડિસ્પ્લે આવે છે મોનિટર કે જેમાં સ્પીકરો હોય છે. લેપટોપ્સ કમ વિથ ઇન્ટિગ્રેટેડ સ્પીકર. અત્યારના લેપટોપમાં સ્પીકરો સાથે જ આવે છે. રેસ્ટ્રિક્ટેડ સ્પેસ અવેલેબલ ઇન લેપટોપ means this usually produce low quality sound. પણ લેપટોપમાં સ્પેસ ઓછી હોય છે એને કારણે એની અંદર જે સાઉન્ડ હોય એકદમ ઓછો હોય છે. હેડ માઉન્ટેડ ડિસ્પ્લે. A head mounted display HMD is just what it sounds like a computer display, so wear on your head. હવે આપણે આમાં લખ્યું છે એ પ્રમાણે આપણે સાંભળીએ તો આપણે લાગે કે ભાઈ એક એવું ડિસ્પ્લે, એક મોનિટર જે આપણે માથા ઉપર પહેરી શકીએ.
Most HMDs are mounted in helmet or a set of goggles. અત્યારે જે મોટાભાગના આવે છે HMDs કે જે હેલ્મેટ તરીકે અથવા તો ગોગલ્સ તરીકે આપણે પહેરી શકીએ છીએ. Engineers design head-mounted display to ensure that no matter in what direction a user might look, a monitor would stay in front for his eyes. હવે આવું ડિઝાઇન કરવાનો મેઇન એમ શું છે કે આપણે ગમે તે ડાયરેક્શનમાં જોતા હોય એ ચાલશે, પણ આપણને મોનિટર છે એ આપણી નજરની સામે જ રહેશે, એટલે આપણે કોઈ એક સ્પેસિફિક ડાયરેક્શનમાં બેસવું પડતું નથી. મોસ્ટ HMDs હેવ એ સ્ક્રીન ફોર ઇચ આઈસ. બે સ્ક્રીન માટે અલગ અલગ બેને આંખો માટે અલગ અલગ સ્ક્રીન હોય, વિચ ગીવ ધ યુઝર ધ સેન્સ ધેટ ધ ઇમેજ હી ઇઝ લુકિંગ એટ એ ડેપ્થ. એના કારણે શું થશે તો કોઈ પણ યુઝર હોય ઇમેજ જોતા હોય વ્યવસ્થિત સારી રીતના જોઈ શકશે. A head-mounted display is mostly used for the purpose of virtual reality system. ખરેખર આનો ઉપયોગ વર્ચ્યુઅલી રિયાલિટી મીન્સ કે ખરેખર કંઈ છે નહીં પણ ખરેખર હોતું નથી પણ આપણને એવું ભાસ કરાવવું હોય ત્યારે આનો યુઝ થાય છે. ઇટ ઇઝ યુઝડ ઇન મેની પ્લેસ ઇન ઓર્ડર ટુ ટીચિંગ ડ્રાઇવિંગ ઓફ કાર, પ્લેન ઇટીસી. કાર શીખવાડવા માટે, પ્લેન શીખવાડવા માટે આવી પ્રકારની ટેકનોલોજી યુઝમાં આવે છે. પાયલોટ્સ આર ઓલવેઝ ટોટ યુઝિંગ ધીસ સિસ્ટમ બિફોર હેન્ડલિંગ એકચ્યુઅલી પ્લેન. કોઈ પણ પ્લેન આપણને ચલાવવા માટે આપે એ પહેલાં આવી રીતની ટ્રેનિંગ આપવામાં આવે છે. The reason behind using this is they can get virtual reality so that when they go for actual one, they don't have any type of confusion. આવું શા માટે કરવામાં આવે કે એ રિયાલિટીમાં જ્યારે પ્લેન ચલાવતો હોય ત્યારે એને નવું ના લાગે, એકવાર એને બધું અનુભવેલું હોય એટલે એને લાગશે કે નહીં આવું બધું મેં કરેલ છે એટલે કન્ફ્યુઝ નહીં થાય. ઇટ ઇઝ ઓલ્સો યુઝડ ઇન એ મેની પ્લે સ્ટેશન ટુડે ઇન ઓર્ડર ટુ પ્લે સમ વિડીયો ગેમ્સ. આપણે અમુક વિડીયો ગેમ રમ્યું એના માટે પણ હવે ઇન્સ્ટ્રુમેન્ટનો યુઝ થાય છે, લાઇક ટેનિસ, બેડમિન્ટન, ફૂટબોલ. આવા ડિસ્પ્લેથી આપણે જ્યારે રમીએ ત્યારે આપણને એમ જ લાગે આપણે જ ગેમ રમીએ છીએ. આ રીતના એક્ઝામ્પલ છે. An HMD can be a pair of goggles or a full helmet. એ ખાલી એક ગોગલ્સ તરીકે અથવા તો હેલ્મેટ તરીકે આવે છે. ઇન ફ્રન્ટ ઓફ ઇચ આઈસ ઇઝ એ ટીની મોનિટર. બંને આંખની સામે એક નાના નાના મોનિટર હોય. બિકોઝ હિયર આર ટુ મોનિટર્સ, ઇમેજ અપિયર એઝ 3 ડાયમેન્શનલ. બે મોનિટર હોવાને કારણે આપણે 3 ડાયમેન્શનમાં જોઈ શકીએ કે ઇમેજ છે કેટલી પાછળ છે બધું જોવું હોય તો આપણે એક્સપેન્સ કરી શકીએ. ઇન એડિશન મોસ્ટ HMDs include a head trackers so that the system can respond to head movement. હવે આવી જે સિસ્ટમ છે એની અંદર હેડ ટ્રેકર આવેલા હોય છે એટલે આપણે આપણું હેડ છે કઈ સાઈડ મૂવ કરીએ એ પણ એને ખ્યાલ આવશે. ફોર એક્ઝામ્પલ, ઇફ યુ મૂવ યોર હેડ લેફ્ટ, ધ ઇમેજ ઇન ધ મોનિટર વિલ ચેન્જ ટુ મેક ઇટ સીમ એઝ ઇફ યુ આર એકચ્યુઅલી લુકિંગ એટ અ ડિફરન્ટ પાર્ટ ઓફ ધ વર્ચ્યુઅલ રિયાલિટી. હવે એને સમજાવ્યું છે કે આપણે આપણા હેડ છે ને લેફ્ટ સાઈડ મૂવ કરીએ તો એની અંદર જે ડિસ્પ્લેમાં જે કંઈ ઇમેજ છે એ પણ મૂવ થશે, કે આપણને લાગે કે આપણે જેમ લેફ્ટ સાઈડ મૂવ કર્યું હેડ તો એ પણ ઇમેજ પણ લેફ્ટ સાઈડ મૂવ થઈ છે. તો મોનિટર ઇન એન HMD આર મોસ્ટ ઓફ્ટન લિક્વિડ ક્રિસ્ટલ ડિસ્પ્લે. આની અંદર LCD આવેલું હોય છે. થ્રુ યુ માઇટ કમ એક્રોસ ઓલ્ડર મોડેલ ધેટ યુઝ કેથોડ રે ટ્યુબ ડિસ્પ્લે. પહેલાં જૂનું જે CRT આવતું એ નથી પણ નવું LCDની જે ટેકનોલોજી છે યુઝ કરશે. LCD મોનિટર આર મોર કોમ્પેક્ટ, લાઇટ વેઇટ, ઇન્સફિશિયન્ટ એન્ડ ઇનએક્સપેન્સિવ ધેન CRT ડિસ્પ્લે. LCD શા માટે યુઝ કરવામાં આવે? કારણ કે એકદમ નાના હોય છે, વજનમાં હલકા હોય છે અને એકદમ સસ્તા હોય છે CRT કરતાં, એટલા માટે LCDનો યુઝ થાય છે. The two major advantages CRT display have over LCD are screen resolution and brightness. CRT છે એનો બેનિફિટ શું છે LCD કરતાં? તો કે એનું જે રિઝોલ્યુશન છે અને એનું બ્રાઇટનેસ છે એ બંને ઘણા સારા હોય છે. અનફોર્ચ્યુનેટલી CRT ડિસ્પ્લે આર યુઝલી બલ્કી એન્ડ હેવી. પરંતુ CRT ડિસ્પ્લે છે એકદમ વજનમાં વધારે હોય છે. ઓલમોસ્ટ એવરી HMD યુઝિંગ ધેમ ઇઝ આઇધર uncomfortable to wear or requires a suspension mechanism to help offset the weight. હવે CRT છે એને આપણે
ગોગલ્સની અંદર પહેરી શકતા નથી, એટલા એ હલકા નથી, એટલા વજનવાળા હોય છે કે એને આપણે ગોગલ્સ તરીકે પહેરી ના શકીએ. સસ્પેન્શન મેકેનિઝમ લિમિટ a user movement, which in turn can impact his sense of interest. હવે કદાચ ને આપણે ગૂગલ્સ બનાવીએ તો એના વજન એટલો હોય છે કે આપણે ઇઝીલી એને મૂવ નથી કરી શકતા, એટલે આપણે એની સેન્સ હોય કે કઈ સાઈડ મૂવમેન્ટ થાય આપણને ખ્યાલ આવતો નથી. Many head mounted display include speaker or headphone so that it can provide both video and audio output. ઘણા ડિવાઇસ એમાં સ્પીકર પણ આવે છે અને માઇક્રોફોન પણ આવે છે કે જેને કારણે આપણે કોઈ પણ વસ્તુ સાંભળવી તો સાંભળી શકીએ. Almost all sophisticated HMDs are attached to the VR system CPU by one or more cables. આવી જે સિસ્ટમ હોય એ CPU સાથે એક અથવા એક કરતાં વધારે કેબલ સાથે જોડાયેલી હોય છે. Wireless system lack the response time necessary to avoid lag or latency issue. હવે વાયરલેસ ટેકનોલોજી પણ યુઝમાં આવે છે, પણ એને થોડોક પ્રોબ્લેમ એ આવે છે કે જે ટાઈમિંગ ઇસ્યુ રહે છે કે ભાઈ વાયરલેસનું કનેક્ટિવિટી એટલી બધી સારી હોય તો ન વાંધો આવે, નહીં તો શું થાય કેબલ જેટલો રિસ્પોન્સ નથી મળતો. HMDs almost always include a tracking device so that the point of view display in the monitor change as per user moves his head. આપણે આગળ વાત આવી એમ કે એમાં હેડ ટ્રેકિંગ ડિવાઇસ આવેલું હોય કે આપણું જે રીતના હેડ મૂવ થાય છે એ રીતના ઇમેજ પણ મૂવ થશે. ફિલ્મ રેકોર્ડર. A film recorder is a graphical output device for transferring digital image to photographic film. In some instances, it is desirable to print your digital image to film. The device used for this purpose is known as a film recorder. ફિલ્મ રેકોર્ડર એટલે શું? એક એવા પ્રકારનું ડિવાઇસ છે કે જે આપણા ફોટા, કમ્પ્યુટરમાં જે આપણે ફોટા જોઈએ છે એ જે કંઈ ઇમેજ છે એને ફિલ્મ ઉપર પ્રિન્ટ કરી આપશે. ફિલ્મ એટલે શું? તમે લોકોએ જોયું હોય તો સિનેમાની અંદર જે મૂવીમાં જોઈએ છીએ ત્યાં એના માટે આખી મોટી એક રીલ આવે છે, એની અંદર આખી પટ્ટી હોય, પ્લાસ્ટિકની પટ્ટી હોય અને એમાં આખું ચિત્ર બતાવેલું હોય છે. આને કહેવામાં આવે ફિલ્મ. પહેલાં જૂના કેમેરા હતા એમાં નેગેટિવ આવતી, રોલ આવતા. એ જે રોલ છે એની ઉપર પ્રિન્ટ કરવાની જે પ્રોસેસ છે એને શું કહેવાય છે? ફિલ્મ રેકોર્ડર. તો અત્યારે કોમ્પ્યુટરમાં રહેલા કોઈ પણ ફોટોઝ હોય એને ફિલ્મ ઉપર પ્રિન્ટ કરો એના માટે ફિલ્મ રેકોર્ડરનો ઉપયોગ થાય છે. There's two kind of film recorder. બે પ્રકારના ફિલ્મ રેકોર્ડર આવે છે. There is a laser film recorder. A laser film recorder use laser beam and it has part in it that move the laser beam on the film so that it draw the picture on the film with laser beam. It is not more expensive than the other kind. હવે એને એવું કીધું છે કે એક બે પ્રકારના આવે છે આવા ફિલ્મ રેકોર્ડર. એક લેઝર બીમ આવે છે. લેઝર બીમમાં શું હોય છે તો કે ઇમેજ ઉપર લેઝર બીમ પડી અને ફિલ્મ ઉપર પ્રિન્ટ કરે છે. અને આ પ્રકારના જે ફિલ્મ રેકોર્ડર છે એ બહુ ઓછા એક્સપેન્સિવ છે. ઇટ ઇઝ જસ્ટ ડિફરન્ટ. The other way is the kind where got a CRT film recorder that cathode ray tube. એક CRT ફિલ્મ રેકોર્ડર હોય કે જેની અંદર કેથોડ રે ટ્યુબ હોય એન્ડ ઇટ્સ લાઇક એ પિક્ચર ટ્યુબ ઇનસાઇડ ધ ફિલ્મ રેકોર્ડર. ફિલ્મ રેકોર્ડરની અંદર પિક્ચર ટ્યુબ જ હોય એન્ડ ઇઝ a high, very high resolution CRT, a very high resolution picture tube it so that it can display really high resolution picture and it display the picture through red, green and blue filter so you get your color on the film. હવે સમજાવ્યું છે કે આની અંદર CRTનો યુઝ થાય છે અને હાઈ રિઝોલ્યુશન પિક્ચર આપણે એમાં પ્રિન્ટ કરવું હોય ત્યારે આપણે કરી શકીએ છીએ. અલગ અલગ એક્ઝામ્પલ છે. For color image recording on a CRT film recorder, the red, green and blue channels are separately displayed on the same grayscale CRT and exposed to the same piece of film through a filter show of the appropriate color. હવે ની કીધું રેડ, ગ્રીન અને બ્લુ એ ત્રણેય અલગ અલગ ચેનલ હશે, સેપરેટલી ડિસ્પ્લે થશે અને એ આખું ફિલ્ટર થઈ અને આપણી જે ફિલ્મ છે એના ઉપર એક્સપોઝ કરવામાં આવશે. This approach yield better resolution and color quality
then one could obtain with a color CRT. The three filters are usually mounted on a motor driven wheel. ત્રણ એના અલગ અલગ ફિલ્ટર આપવામાં આવેલા હશે. તો ફિલ્ટર વ્હીલ એઝ વેલ એઝ ધ કેમેરા શટર, એની અંદર કેમેરાનું શટર હોય છે વ્હીલની સાથે. એપરેચર and film motion mechanism are usually controlled by the recorder's electronics and or the driven software. અને એની અંદર આખું મેકેનિઝમ ફિલ્મ મોશનનું મેકેનિઝમ હશે એને કંટ્રોલ કરવામાં આવશે. અને આખું જે કંટ્રોલ કરવા માટે રેકોર્ડર્સ ઇલેક્ટ્રોનિક હોય છે અને એની અંદર સાથે સોફ્ટવેર પણ આવેલો હશે. Film recorders are used in digital printing to generate master negative for offset and other bulk printing process. આનો યુઝ ક્યાં થાય છે? તો કે આપણે કોઈ પણ ઓફસેટ પ્રિન્ટિંગ કરવું હોય ત્યારે અથવા તો બલ્કમાં પ્રિન્ટિંગ પ્રોસેસ કરવી હોય ત્યારે આનો યુઝ થાય છે. They are also used to produce a master copy of movie. મૂવીની માસ્ટર કોપી બનાવવા માટે પણ થાય છે. That use computer animation or other special effect based on digital image processing. કે કોમ્પ્યુટરની અંદર કોઈ એનિમેશન બનાવી, કોઈ સ્પેશિયલ ઇફેક્ટ આપી હોય કઈ ઇમેજ ઉપર, એના માટે કન્વર્ટ કરવા માટે આનો યુઝ થાય છે. ફિલ્મ રેકોર્ડર્સ આર અવેલેબલ ફોર એ વેરાયટી ઓફ ફિલ્મ ટાઈપ એન્ડ ફોર્મેટ. ફિલ્મ રેકોર્ડર ઘણી બધી અલગ અલગ વેરાયટીમાં અવેલેબલ છે. તો 35mm negative film and transparency are popular because they can be processed by any Photoshop. હવે તો 35mm જે નેગેટિવ ફિલ્મ છે અત્યારે વધારે પડતી પોપ્યુલર છે. સિંગલ ઇમેજ 4x5 ફિલ્મ એન્ડ 10x8 ઇઝ ઓફ્ટન યુઝડ ફોર હાઈ ક્વોલિટી લાર્જ ફોર્મેટિંગ પ્રિન્ટિંગ. અને 4x5 અને 10x8નો પણ યુઝ હાઈ ક્વોલિટી અથવા તો લાર્જ ફોર્મેટ પિક્ચર માટે થાય છે.